મોડ્યુલેશન અને તેની જરૂરિયાત. કેટલીક કમ્યુનિકેશન સિસ્ટમમાં માહિતી ધરાવતા વિદ્યુત સિગ્નલને ટ્રાન્સમિશન ચેનલમાં પ્રસારિત કરવામાં આવે છે. દાખલા તરીકે, ટેલિફોન જેવી કમ્યુનિકેશન સિસ્ટમમાં ધ્વનિના વિદ્યુત સિગ્નલોને વાહક તાર દ્વારા એક છેડેથી બીજા છેડે મોકલવામાં આવે છે. પરંતુ મોટા ભાગે સંદેશા માહિતીના સિગ્નલો નિમ્ન આવૃત્તિના હોવાથી તેમને અવકાશ જેવા માધ્યમમાં દૂરના અંતર સુધી પ્રસારિત કરી શકાતા નથી. આમ કરવા માટે કયા પરિબળો ભાગ ભજવે છે તે હવે આપણે જોઈશું. એક, એન્ટેનાની લંબાઈ. ધ્વનિના તરંગોને દૂરના અંતરે મોકલવા માટે સૌપ્રથમ તેનું માઇક્રોફોન દ્વારા વિદ્યુત સિગ્નલમાં રૂપાંતર કરવામાં આવે છે, જેને ઓડિયો સિગ્નલ અથવા બેઝ બેન્ડ સિગ્નલ કહે છે. ટ્રાન્સમીટર આ ઓડિયો સિગ્નલને એન્ટેના દ્વારા વિદ્યુત ચુંબકીય તરંગના સ્વરૂપે અવકાશમાં પ્રસારિત કરે છે. એન્ટેનામાંથી આ સિગ્નલોનું ઉત્સર્જન ક્ષમતાપૂર્વક કરવા માટે એન્ટેનાની લંબાઈ ઓછામાં ઓછી λ/4 જેટલી હોવી જોઈએ. અહીં લેમડા એ ઓડિયો સિગ્નલની તરંગ લંબાઈ છે. ઓડિયો સિગ્નલની આવૃત્તિનો વિસ્તાર 20 હર્ટ્ઝથી 20 કિલો હર્ટ્ઝ વચ્ચેનો છે. દાખલા તરીકે 1 કિલો હર્ટ્ઝ આવૃત્તિવાળા સિગ્નલને ટ્રાન્સમિટ કરવું છે. આ માટે તેની તરંગ લંબાઈ λ=C/F=3×10^8/1×10^3=300 km અને એન્ટેનાની ઓછામાં ઓછી લંબાઈ λ/4=300/4=75 km થાય, જે વાસ્તવમાં અવ્યવહારિક અને ખર્ચાળ છે. પરંતુ જો 1 MHz આવૃત્તિવાળા તરંગ માટે એન્ટેનાની લંબાઈ ગણવામાં આવે તો તે ફક્ત 75 મીટર્સ થાય છે. આ દર્શાવે છે કે ઉચ્ચ આવૃત્તિવાળા તરંગનું ક્ષમતાપૂર્વક ઉત્સર્જન કરવા માટે નાની લંબાઈની એન્ટેના જોઈએ, જે સહેલાઈથી બનાવી શકાય છે. 2. એન્ટેના દ્વારા ઉત્સર્જિત થતો પાવર. વિદ્યુત ચુંબકીય વિકિરણના અભ્યાસો દર્શાવે છે કે આપેલી લંબાઈના એન્ટેનામાંથી વિકેરિત થતો પાવર તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એટલે કે પી ચલે છે 1/λ² આ દર્શાવે છે કે ઓછી તરંગ લંબાઈ એટલે કે વધુ આવૃત્તિવાળા તરંગનું એન્ટેનામાંથી વધારે ક્ષમતાથી પ્રસારણ થાય છે. આ હેતુ માટે વધારે આવૃત્તિવાળા તરંગનો ઉપયોગ અનિવાર્ય છે. 3. જુદા જુદા ટ્રાન્સમીટરના સિગ્નલોનું મિશ્રણ. કોઈ એક વિસ્તારમાં એક કરતાં વધુ ટ્રાન્સમીટરો આવેલા હોય અને તેઓ તેમની માહિતીનું પ્રસારણ સીધે સીધું ઓડિયો સિગ્નલની આવૃત્તિ પર કરે તો આ બધા સિગ્નલો મિક્સ થઈ જાય છે. કોઈ એક ટ્રાન્સમીટરની માહિતીને બીજા ટ્રાન્સમીટરથી અલગ પાડી શકાતી નથી. આથી દરેક ટ્રાન્સમીટરને તેની માહિતીમાં ટ્રાન્સમિશન માટે જો અલગ અલગ ઉચ્ચ આવૃત્તિઓ ફાળવવામાં આવે તો આવી પરિસ્થિતિને ટાળી શકાય છે. અહીં કરેલી બધી ચર્ચાનો નિચોડ એ જ છે કે જો ટ્રાન્સમિશન નિમ્ન આવૃત્તિને બદલે ઉચ્ચ આવૃત્તિ પર કરવામાં આવે તો કોઈપણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય. આ માટે મોડ્યુલેશન પ્રક્રિયાની જરૂર પડે છે.